નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવ્યા છે અને આ મુલાકાત ખૂબ જ ખાસ છે, કારણ કે આ મુલાકાત છે જવાનોના મનોબળ વધારવા માટેની. તો અમદાવાદ એરપોર્ટથી હેલિકોપ્ટરથી તેઓ નર્મદાના કેવડિયા ખાતે પહોંચ્યા હતા અને સાથે જ સીધા ત્યાંથી ઓલ ઇન્ડિયા કમાન્ડર કોન્ફરન્સમાં ભાગ લેવા માટે પહોંચી ગયા છે. તો જ્યારે વાત હોય ઓલ ઇન્ડિયા કમાન્ડર કોન્ફરન્સની, ત્યારે ચોક્કસપણે આજે તેના વિશે જ ચર્ચા કરી રહ્યા છે કે ઓલ ઇન્ડિયા કમાન્ડર કોન્ફરન્સ આ શા માટે રાખવામાં આવે છે અને સાથે તેનો આ ઉદ્દેશ્ય શું કહી શકાય છે. કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ પહેલાં જ ઓલ ઇન્ડિયા ડિફેન્સ કોન્ફરન્સ દિલ્હી બહાર યોજવા પર ભાર મૂક્યો હતો ને ઓલ ઇન્ડિયા ડિફેન્સ કોન્ફરન્સમાં આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિને આપણે કઈ રીતે જોઈ શકીએ છીએ અને સાથે જ ત્રણેય સેનાના જે ટોપ કમાન્ડર્સ છે તેમને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધન કરવાના છે, તેમની સાથે ખાસ વાતચીત કરવાના છે. તેમના મનોબળને વધારવા માટેનું આ સંબોધન ખાસ હોઈ શકે છે અને સાથે જ નર્મદા કેવડિયા ખાતે આ વખતે આ ડિફેન્સ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યારે કે આજે ત્રીજો દિવસ છે ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઓલ ઇન્ડિયા કમાન્ડર કોન્ફરન્સ ચાલી રહી છે અને ગઈકાલે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે પણ આ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહ્યા હતા અને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ કોન્ફરન્સના સમાપન સમારોહમાં આવ્યા છે. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આ પ્રથમ અવસર છે કે દેશના આર્મી, નેવી, એરફોર્સના વડા સાથે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ ઉપસ્થિત રહ્યા છે અને ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમને સંબોધન કરવાના છે. ત્યારે ખાસ શું હશે આ સંબોધનમાં, શું હોઈ શકે છે, ત્યારે તેમના સંબોધનને આપણે કઈ રીતે લઈ રહ્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના મનોબળને કઈ રીતે વધારી રહ્યા છે અને આ સાથે જ ખાસ કરીને જે આ કોન્ફરન્સ છે ડિફેન્સ કોન્ફરન્સ, કમ્બાઇન્ડ કોન્ફરન્સ, તેના વિશે પણ જાણવાનો પ્રયાસ કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે કોમોડર ઉત્પલ વોરાજી અને રક્ષા વિશેષજ્ઞ હિરેન કોટકજી. આ બંનેનું સ્વાગત છે. વેલકમ ટુ કરંટ ટોપિક. તો સૌથી પહેલા કોમોડર ઉત્પલ વોરાજી, અત્યારે હાલ જ્યારે આ એક કહી શકાય છે કે એવો અવસર છે કે જ્યારે મેં પ્રકારે વાત કરી કે જે રીતે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમાં ઉપસ્થિત રહી રહ્યા છે, ત્યારે સૌથી પહેલા જે કમાન્ડર્સની આજે બેઠક યોજાઈ રહી છે, જે કમ્બાઇન્ડ કોન્ફરન્સ યોજાઈ રહી છે, જેમાં ભાગ લેવા માટે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી પહોંચ્યા છે, આ જે કોન્ફરન્સ છે તેનું કેટલું મહત્વ કહી શકાય છે? પીનલ, તમારો આ મુદ્દો બહુ જ મહત્વનો છે, કારણ કે આ જે કમાન્ડર્સ કોન્ફરન્સ વિચ ઇઝ ઓલ્સો કોલ્ડ કમ્બાઇન્ડ કમાન્ડર્સ કોન્ફરન્સ, એટલે જેમ આપણે તમે જેમ હાઇલાઇટ કર્યું એ પ્રમાણે આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેયના ટોપ કમાન્ડર્સ આ કોન્ફરન્સની અંદર ભાગ લેતા હોય છે. હવે આ કોન્ફરન્સ બે રીતે જો એ મહત્વની બની જાય છે. એક તો ધીસ ઇઝ આની જે પીરિયોડિસિટી છે દેટ ઇઝ ટ્વાઇસ એ યર, અને એટ ટાઈમ્સ ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ ધી બાયએન્યુઅલ કમાન્ડર્સ કોન્ફરન્સ. અને એની અંદર ઓપરેશનલ ઇશ્યુઝ અને બીજું વેલફેર ઇશ્યુઝ અને એડમિનિસ્ટ્રેટિવ ઇશ્યુઝ પણ હાઇલાઇટ થતા હોય છે. કારણ કે જ્યારે કોઈ પણ દેશની અંદર જ્યારે સેકન્ડ લાર્જેસ્ટ આર્મી ઇન ધ વર્લ્ડ, ફોર્થ લાર્જેસ્ટ નેવી ઇન ધી વર્લ્ડ એન્ડ સિક્સ લાર્જેસ્ટ એરફોર્સ ઇન ધ વર્લ્ડ ગવર્મેન્ટ ઓફ ધ ડે ને જ્યારે એકાઉન્ટેબલ હોય ઇન અ ડેમોક્રેટિક કન્ટ્રી લાઇક ઇન્ડિયા, ત્યારે it becomes all the more important that the political leadership and the military leadership, the military might of the country, they are in sync with each other. અને માટે તે બંનેની અંદર જે આઈડિયોલોજીકલ ડિસ્કોર્સ થવો જોઈએ એ બહુ જ જરૂરી બની જતો હોય છે. અને આ માટે ઇન એડિશન ટુ ધેટ જે ટોપ નોચ કમાન્ડર્સ જે હોય એ ભારત જેવા દેશની અંદર હું એક દાખલો લઉં કે આર્મીનો, we have northern command, northwestern command, eastern command, southern command, central command, અને દરેક કમાન્ડ ઇટસેલ્ફ ઇઝ ઇન લાઈક અ કન્ટ્રી. અને માટે આટલું જ્યારે આર્મી, નેવી અને એરફોર્સ જ્યારે ફેલાયેલું હોય ત્યારે ઓલ ધ મોર રીઝન કે જે આર્મી હેડક્વાર્ટર્સ ઓર ઇન્ટિગ્રેટેડ હેડક્વાર્ટર્સ ઓફ ધ ડિફેન્સ મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ કે એમના જે દિલ્હીમાં આવેલું છે અને જ્યાંથી આર્મી, નેવી અને એરફોર્સના ચીફ કન્ટિન્યુઅસલી દે આર ઇન ટચ વિથ ધી મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ, ત્યારે જે પણ એના જે આઈડિયોલોજી, એના ફ્યુચરિસ્ટિક પ્લાન્સ, ઓપરેશનલ ડિઝાઇન્સ અને એ જે બધું નક્કી થાય એ એકબીજાની જોડે જાણવું અને એના દરેકને કોન્ફિડન્સમાં લેવા જરૂરી હોય છે. માટે અત્યારની સિચ્યુએશનમાં કે જ્યારે કન્ટ્રી ઇઝ ફેસિંગ કોમ્પ્લેક્સ ચેલેન્જીસ, ઓન ધી એક ચાઇના જેવા એડવાઇઝરી કે વિચ ઇઝ ન્યુક્લિયરેબલ, અને સેકન્ડલી પાકિસ્તાન વિચ ઇઝ એટ મોસ્ટ ઇટ કેન બી કોલ્ડ એ ઇરિટેશન, બટ ઇટ ઇઝ સ્ટીલ a nuclear armed rogue neighbor. અને માટે when you have to deal with it, everybody has to be on the same sync. Secondly, Peenal, the most important part je che, gone are the days where individual service can fight its own battle.
અને માટે integrated warfare or a joint warfare has now become the norm of the day, because we have also added the strategic command, the space command, the nuclear command, and in also that now the satellite and cyber warfare has also got added into the nature of warfare. માટે આ બધી જ્યારે સિચ્યુએશન ને ડેવલપમેન્ટ થતી હોય ત્યારે we have already graduated from a individual service related warfare and warfare plans to integrated commands and integrated warfare, and now we are moving to theater command. And a theater command proposal has already gone to the Ministry of Defense by the CDS, which is now part and parcel of the Ministry of Defense under the nomenclature of DMA, Department of Military Affairs. માટે આ જે the combined commanders conference યોજાઈ રહી છે એ બહુ જ significant છે. અને માટે જેમ પ્રાઇમ મિનિસ્ટર મોદી is always insisting on the online commanders should move away from Delhi. અને therefore તમને જો યાદ હોય અને આપણે આપણા દર્શકોને પણ જણાવવું જોઈએ કે પહેલા in the past it has also been held in Jodhpur, once it has been held on the India's aircraft carrier Vikramaditya, and now it is being held in Kevadia. So therefore I do not want to give a regional touch, because armed forces are above that kind of a regional touch of politics. But the fact is that the Prime Minister would have loved to show the top commanders of the Army, Navy and Air Force the facilities in the Kevadia, and at the same time it can give them a isolated the kind of environment in which they can discuss one to one the complex situations or the challenges the country is facing. And this is the time where they both know each other's mind, each other's thought process, and how under the political leadership of the day, how the armed forces have to move ahead and face the challenges of the future. This is a very important event. અત્યારે ખૂબ જ જરૂરી છે આ વાત, અને આ અત્યારની જે પરિસ્થિતિ છે તેને જોતા કહી શકાય છે કે અત્યારે જે પ્રકારે આપ જણાવી રહ્યા છો કે એ લોકો પણ એકબીજાને ખૂબ સારી રીતે સમજી શકે અને ત્યાર પછી કોઈ એક રણનીતિ ઘડવામાં આવે તે અત્યારે ખૂબ જરૂરી છે. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આ પ્રથમ અવસર છે કે જ્યાં દેશના આર્મી, નેવી અને એરફોર્સના વડા બધા જ એકત્રિત થયા છે સાથે, અને ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ પણ ત્યાં ઉપસ્થિત છે. ત્યારે હિરેન કોટકજી, આ ખાસ કરીને જ્યારે આ વાત અહીંયા કેવડિયા કોલોની ખાતે થઈ રહી છે, ત્યાં આ પ્રથમ અવસર છે, તેને એને કઈ રીતે જોઈ રહ્યા છો? બિલકુલ સાચી વાત છે. આ અવસર ખાસ સાંકેતિક પણ છે. અહીંયા માત્ર ત્રણેય સેનાના કમાન્ડરોને કેવડિયાની યાત્રા કરવા માટે નથી લાવ્યા. પ્રધાનમંત્રી અને રક્ષા મંત્રી બંને કોઈ પણ કાર્યક્રમ આપે અને ક્યારે પણ દેશની જે સ્થિતિ હોય રક્ષાને બાબતોને લઈએ ત્યારે કોઈ પણ એમનો કાર્યક્રમ આપવાની જગ્યા હોય, કાર્યક્રમનું સ્વરૂપ હોય, કાર્યક્રમમાં સામેલ થતા લોકો કંઈક ને કંઈક સંકેત આપતો હોય, અને ત્યારે જ્યારે સરદાર પટેલના સાનિધ્યમાં આ બેઠક યોજાઈ રહી છે. એક્ઝેક્ટલી પિનલ, બહુ જ સરસ બાબત છે. અમે તો રક્ષા અંગે ઘણો બધો અધ્યયન કરી છે, પણ આપ જો આ બાબતે આટલી સરસ રીતે સમજી શકો છો તો બહુ સારી બાબત કહેવાય. જી જી જી. સરદાર પટેલ ભારતની અખંડિતતાના એમણે પાયો રાખેલો. ભારતના રજવાડાઓને એક સાથે એમણે જોડી અને એમણે ખરેખર ભારતને અખંડ ભારત બનાવ્યું. એવા સમયે જ્યારે કે અત્યારે આપણે આ બાબતે ખાસ ઉલ્લેખ કરવો પડશે કે જે ALA દ્વારા, જે ચાઇનાની આર્મી દ્વારા જે સરહદો ઉપર જે પ્રકારે લડાખમાં જે ઘર્ષણની ઘટનાઓ બની, ત્યાર પછી સતત ચીનની જે અવરચંડાયો સરહદને મામલે લઈને છે. માત્ર ચીન અને ભારતની જે આપણે સરહદો શેર કરીએ છીએ એટલું જ નહીં, પરંતુ પાકિસ્તાનની સરહદોને પણ ધ્યાનમાં લઈએ તો ત્યાં પણ ચીનની દખલગીરી બહુ જ મોટા પ્રમાણમાં સતત વધેલી જોવા મળી રહી છે. આ બધી પરિસ્થિતિને ધ્યાને લઈને આ કોન્ફરન્સ વધારે અગત્યની પણ છે. બીજી જે આપણે થિયેટર કમાન્ડની હમણાં વાત કરી હતા, થિયેટર કમાન્ડ છે એ ઓલરેડી 32 દેશોમાં આ પહેલા ચાલુ છે, પરંતુ ભારત આપણે ચોથા નંબરનું જ્યારે વિશ્વમાં સૈન્ય ધરાવતું હોય ત્યારે પણ આપણી પાસે જો આ થિયેટર કમાન્ડની વ્યવસ્થા આપણે ન કરીએ તો સ્વાભાવિક રીતે એ બહુ જ એની તાતી જરૂર છે. અને સેના સમજે છે, સેના અને CDS એ બાબતે ખૂબ જ ગંભીર છે. અને આ જ મુદ્દે તેઓએ આ જે કોન્ફરન્સ છે એમાં ક્યાંક ને ક્યાંક કદાચ એ નિર્ણય પણ જાહેર કરવામાં આવે પૂરેપૂરી શક્યતા છે. જી જી ચોક્કસ. અને હવે આપણી સાથે ચર્ચામાં લલિત રાવલ પણ જોડાઈ ગયા છે. લલિત રાવલજી, આપનું પણ સ્વાગત છે કરંટ ટોપિકમાં.
સૌથી પહેલા આપની પણ પ્રતિક્રિયા લેવા માંગીશ અને સાથે જ આ બેઠકને કેટલી મહત્વની કહી શકાય છે. જે પ્રકારે ઉત્પલ વોરાજી અને હિરેન કોટકજીએ જણાવ્યું છે, સરદાર પટેલના સાનિધ્યમાં કેવડિયા ખાતે જ્યારે દેશની આર્મી, નેવી અને એરફોર્સના વડા, ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ ઉપસ્થિત રહ્યા છે, રક્ષામંત્રી રાજનાથસિંહ આવ્યા હોય, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જવાનોના મનોબળને વધારવા માટે અહીંયા પહોંચી રહ્યા હોય, ત્યારે આ કેટલું મહત્વનું કહી શકાય છે? ખૂબ મહત્વનું અને સિગ્નિફિકન્ટ આ કોન્ફરન્સ યોજાઈ રહી છે. આવી ભૂતકાળમાં પણ યોજાતી, પણ આપણા ભારત દેશમાં આપણી ત્રણેય પાંખમાં વહેંચાયેલી કમાન્ડ હતો. એરફોર્સનો અલગ, નેવલનો અલગ અને આર્મીનો અલગ. જે આ સરકારના આવ્યા પછી આપણે એક નવું પદ ઊભું કર્યું, જેને CDS કહીએ છીએ આપણે, ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ. એના એક કમાન્ડ તહત આખું મિલિટરી ફોર્મેશન આવે અને કોઓર્ડિનેશન અને કોઓપરેશન વધે અને આપણી મિલિટરીનો પાવર એને પ્રોપર વેમાં એનાલિસિસ થાય, એની સ્ટ્રેન્થ શું છે, એની વીકનેસ શું છે, એની થ્રેટ શું છે અને એની ઓપોર્ચ્યુનિટી શું છે, એ આખું થતું હતું. પણ છેલ્લા 2014 પછી આ લગભગ 4થી કે 5મી વખત થઈ રહી છે અને આ વખતની જે થઈ રહી છે એ મહત્વની એટલા માટે છે કે આર્મીના કમાન્ડર્સ સાથે સાથે એ જુનિયર લેવલના અધિકારીઓને પણ સામેલ કરવાના છે અને એમને પણ ઉદ્બોધન કરવાના છે. અને પ્રધાનમંત્રી શ્રી, આપણા રક્ષા મંત્રી શ્રી, આપણા NSA ડોવાલ સાહેબજી, બધા જ, અને CDS આપણા જનરલ બિપિન રાવતજી, આ બધા સામે રહી અને સાથે રહી અને એ પ્રમાણેનું એમના માર્ગદર્શન, એમના મોટિવેશન આપી અને આપણા મિલિટરી ફોર્સિસની કંઈ પણ પ્રકારની જો ઉણપ હોય તો એને કેમ દૂર કરવી, શું ઉણપો છે એ પણ એમની પાસેથી જાણી અને એને દૂર કરવા માટે શું કરવું, એનું આખું બ્રેન સ્ટોર્મિંગ કરી એ પ્રકારની આ કોન્ફરન્સ એ ભારત દેશની હાલની અત્યારે જે ચાલી રહેલી પરિસ્થિતિ છે એના અનુસંધાને આ ખૂબ મહત્વની છે. કારણ કે આપણે બે બોર્ડર ઉપર આપણે અત્યારે હાલ થ્રેટ જોઈ રહ્યા છીએ, LAC અને LOC ઉપર. એટલે બંને માટે જોઈન્ટ આપણું એક મિલિટરી થિયેટર કમાન્ડ ઉભો થાય એ ખૂબ જરૂરી પગલું એ આ સરકાર ભરાવી રહી છે. અને આપણી આર્મ ફોર્સિસ એટલી સક્ષમ છે, એટલી સબળ છે કે આ પ્રમાણેના આયોજનથી આપણી સંપ્રભુતામાં અને આપણી કેપેસિટીમાં, આપણા આર્મામેન્ટમાં, આપણા વોર કેપેસિટીમાં એ બધી જ રીતે પહોંચી વળવાને સક્ષમ બનાવવાના પ્રયાસ રૂપે આ બધું કરી રહ્યા છે. જી ચોક્કસથી. તો ઉત્પલ વોરાજી, આપણે જે રીતે લલિત રાવલજીએ તો સમજાવ્યું છે, પરંતુ તેની સાથે સાથે આજે હવે જે કમ્બાઇન્ડ આ જે કોન્ફરન્સ થઈ રહી છે અને પહેલા જે ઇન્ડિવિજ્યુઅલ કોન્ફરન્સની વાત કરવામાં આવે તો આ બંનેને આપણે કઈ રીતે અલગ અલગ જોઈ શકીએ છીએ અને એની સાથે સાથે આ બેઠકનું ખાસ શું મહત્વ રહેતું હોય છે, અને જ્યારે કે હવે આ સરકારમાં આપણે આ જે નવું જોઈ રહ્યા છે કે જ્યારે આર્મી, નેવી અને એરફોર્સ એટલે ત્રણેયનું જે કમ્બાઇન્ડ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે તેનો સીધો લાભ કઈ રીતે થઈ રહ્યો છે, શું કહી શકાય છે? See, Pinal, let's make one thing very clear. કે આ ઇન્ડિવિજ્યુઅલ કમાન્ડર્સ કોન્ફરન્સ અને બાયએન્યુઅલ કમાન્ડર્સ કોન્ફરન્સ જે થતી હતી એ પહેલા એ હવે એ ભૂતકાળ થઈ ગયો. માટે લેટ અસ નોટ ટચ અપોન ધેટ. અને ઘણા વર્ષોથી, એટલે એ પ્રમાણે પણ ઇવન ઇન ધી લેટ અસ બી ફેક્ચ્યુઅલ, even in the UPA government time, the HQ IDS, Headquarter Integrated Defense Staff, was already formed. And at that moment of time, the integration of the defense forces had already taken place. But CDS was not announced, which was announced by this government. એટલે કન્સેપ્ટ તો પહેલાથી ક્યાંક આવી ગયો હતો ત્યારે બી. That's right. The HQ IDS was already in vogue. And integration of the defense forces and the common ability and the common, the utility forces were already being planned. Now, because no country of our size and our armed forces can, and especially in today's context, can go independently at war. It is not possible. And therefore, apne jyare ave, in the geopolitical sense, when the challenges and the threats, and the threat perception is, crossing the boundaries and the borders, then therefore, like say, for instance, with China, if you have to go and take on China in South China Sea, only Navy or only Air Force or only Army, you cannot go to war. As a nation, in a comprehensive manner, you have to go to war. And therefore, you have to have a comprehensive war-fighting machine and war-fighting plans and war-fighting ability. Now, if that is to be created, all of them, they have to come at one table. ને માટે એવું નથી કે આજે આ કમાન્ડર્સ કોન્ફરન્સ માટે એ લોકો પહેલી વાર ટેબલ પર બેસીને બધું પ્લાન કરશે ને No,
That is not an issue at all. આ જાતની conferences, have been held in the past also. And this gives an opportunity for various commanders of the various armed forces like Army, Navy, Air Force, political leadership to come, face to face and understand each other. અને જ્યારે પણ પોલિટિકલ લીડરશિપને જરૂર લાગે ત્યારે પર્ટિક્યુલર કમાન્ડર્સ આર ઓલવેઝ કોલ્ડ ઓન ડ્યુટી. And this kind of discussions always take place, but in a systematic manner, in a cohesive manner, in a comprehensive manner, in a structured manner. They all sit on the one table and they do this kind of discussion and deliberation. The word is deliberation. It is undertaken અને ભવિષ્યની રણનીતિ ઘડાય છે. અને એને પછી એ લોકો they go back to their own formations and they start acting on the leadership directive, which can be political or which can be military leadership. So therefore let us understand, and therefore આજે નહીં એટલે ઉત્પલ વોરાજી પણ આ સમયે જ્યારે આ થઈ રહ્યું છે ના પીનલ, પણ આ ડિફેન્સ મિનિસ્ટર અને પ્રાઇમ મિનિસ્ટર નું એડ્રેસ ઇટ ઇઝ ઇનવેરિયેબલી આનું એક અભિન્ન અંગ છે. માટે ડિફેન્સ મિનિસ્ટર ઓલવેઝ addresses the commanders conference, and last day of the session prime minister also addresses and gives his leadership directive. So therefore it is not that something is being done for the first time. This is a structured way of conducting a commanders conference. Let us be clear on that. And now that the CDS has been formed, the CDS is also part of the defense ministry. Like I said, it is part of the, it is called the DMA, Department of Military Affairs, which is headed by CDS. And Mate, in a structured manner, in a cohesive manner, they all sit together and they discuss that. કેવડિયાનું શું મહત્વ છે ને શું સિગ્નિફિકન્સ છે it is a different matter કે એમને જેમ હરેનભાઈએ કહ્યું એ પ્રમાણે કે કેવડિયાની અંદર સરદાર પટેલ સાહેબના પ્રતિમા નીચે આ ઘડાઈ રહી છે. that is to be seen in a different manner. But the commanders conference is a regular feature which takes twice a year. જી ચોક્કસથી, અને એ જ રીતે આ વખતે કરવામાં પણ આવી રહી છે. પરંતુ કદાચ ગુજરાતીઓ માટે આ વધુ ગર્વનું થઈ જાય છે કે જ્યારે આ કેવડિયા ખાતે જેનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે. અને હિરેનભાઈ, અત્યારે જે વાત કરવામાં આવી રહી છે લાગે છે કે ક્યાંક અત્યારે જે પ્રકારે ભારત અને ચીન તેમજ પાકિસ્તાન સાથે કોઈ ઘર્ષણની અહીંયા કોઈ સ્થિતિ જોવા મળી રહી છે. કારણ કે એક તરફ અત્યારે વાત કરી લલિતભાઈએ પણ કે આપણે જે પરિસ્થિતિ જોઈ રહ્યા છે LAC અને LOC પર, અને તે પ્રકારે અત્યારે આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં પણ ખાસ રણનીતિની અપેક્ષા આપણે રાખી રહ્યા છે, ત્યારે લાગે છે કે અહીંયા કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ LAC અને LOC પર એવી કોઈ જોવા મળી રહી છે. હિરેનજી. બિલકુલ, એટલે અહીંયા આપણે એક ચોક્કસપણે જોવું જ પડે કે એ ક્યાં યોજાઈ રહ્યું છે. ગુજરાતમાં યોજાઈ રહી છે આ કોન્ફરન્સ પહેલેથી યોજાય છે. એ સામાન્ય રીતે રક્ષાની બાબતો સાથે જોડાયેલા લોકો બધા જાણતા જ હોય છે, પરંતુ આ વખતની કોન્ફરન્સ જે આયોજન થઈ રહ્યું છે એ અહીંયા થાય છે તો એ સિગ્નિફિકન્ટ પણ છે અને એનું મહત્વ એની સાથે જોડીને જોવું પડે. સ્વાભાવિક રીતે આ મેં જેમ વાત કરી એમ પ્રધાનમંત્રી શ્રી આ બાબતે બહુ સજાગ છે અને અહીંયા ગુજરાતમાં જયારે યોજાય છે ત્યારે અહીંયા એનો સમાચારો છે એ આપના જેવા સક્ષમ માધ્યમના કારણે ગુજરાતભરમાં સ્વાભાવિક રીતે પ્રમાણમાં વધુ રીતે લોકો સુધી પહોંચે છે. અને એમાં પણ ગુજરાતની ભાગીદારી ભારતીય સેનામાં જે પ્રમાણમાં ઓછી રહેતી હોય છે એમાં પણ વધારો થવાની શક્યતા છે. જેમ કે મિલિટરી રિક્રુટમેન્ટ બોર્ડ છે એ પણ સતત એ બાબતે ચિંતિત રહેતું હોય છે. માટે અહીંયા એને જોડીને જવું પડે. જેવી રીતે આપણે અહીંયાથી દાખલા તરીકે મહારાષ્ટ્રમાં જઈએ તો શહેરોમાં લોકોને હિન્દી અને અંગ્રેજી આવડતા હોય, પરંતુ ગામડામાં જઈએ તો આપણે મરાઠીમાં જ વાત કરવી પડે. તો રિલેટ કરવું બહુ જરૂરી બની જાય છે. બીજી એક ખાસ બાબત અહીંયા હું એ પણ જોઈ રહ્યો છું કે અત્યારે એવી કોઈ ઘટનાઓ નથી બની રહી સરહદ ઉપર. ચોક્કસથી આપણે ઘર્ષણ અત્યારે ચીન સાથે એટલે કે કહેવાય કે જે આપણો સંબંધો છે એ ગરમ છે એ ચોક્કસ છે, પરંતુ અત્યારે કોઈ એવી ઘટના નથી કે જેના કારણે આ કોન્ફરન્સ રૂટીન છે. પરંતુ એનું મહત્વ અત્યારે આવી રીતે યોજાતું હોય અને પ્રધાનમંત્રી પોતે એમાં હાજરી આપતા હોય ત્યારે સ્વાભાવિક રીતે એની નોંધ બહુ સારી રીતે લેવી જરૂરી છે. જી ચોક્કસ. અને લલિત રાવલજી, અત્યારે જે કોન્ફરન્સની આપણે ખાસ વાત કરી રહ્યા છે, શું લાગે છે અહીંયા ડિફેન્સ માટે કોઈ મહત્વના પગલા લેવાઈ શકે છે અત્યારે આ જ્યારે બેઠક યોજાઈ રહી છે તેમાં? બિલકુલ સાચી વાત બેન. વોરા સાહેબે આપણને ખૂબ ડીપ અને ડિટેલમાં સમજાવ્યું આ કોન્ફરન્સ કેવી રીતે યોજાતી હતી. એમાં થોડો વધારો કરીને કહું કે અત્યાર સુધી જે સત્તા સ્થાનેથી પોલિટિકલ સ્થાનેથી જે પ્રકારનો ઇન્ટરેસ્ટ લેવો જોઈતો હતો એ ઉણપ રહેતી હતી. એક CDS ની પોસ્ટ પણ હમણાં જો ઉમેરાઈ અને એ ઉપરાંત આપણે જે NSA ને પણ આમાં ઇન્વોલ્વ કર્યા છે. એટલે આ ટોટલ કમિટેડ અને બધાના સહકાર સહયોગ અને બધાના બ્રેન સ્ટોર્મિંગ સાથે એક આ
2014 પછી આ નવો પ્રયોગ શરૂ થયો છે અને એના માટે એટલા કારણે જ આ એક વિશિષ્ટ રૂપનું ગણાવવામાં આવે છે આને, આ કોન્ફરન્સને. અને એનું ફક્ત ઉદ્દેશ એક જ કે આપણું પ્રોપર માઇક્રો લેવલનું પ્લાનિંગ થાય, આપણી સ્ટ્રેટેજિકલ પ્લાનિંગ થાય અને આપણી મિલિટરી ક્ષેત્રની અત્યારની સ્ટ્રેન્થ શું છે, આપણી વીકનેસ શું છે, આપણી ઓપોર્ચ્યુનિટી કેવી છે અને આપણને થ્રેટ કેવા છે, એના માટે જે ઘટતા કાર્યક્રમો, જે ઘટતા પ્રોક્યોરમેન્ટ કરવા પડે એ બધાનો ઉપર ચર્ચા કરવાનો એ આનો એક માત્ર ઉદ્દેશ છે. જી જી જી, પરંતુ તેની સાથે સાથે લાગે છે કે કોઈ મહત્વના પગલા લેવાઈ શકે છે આ કોન્ફરન્સમાં. મહત્વના પગલા એટલે આપણા આર્મ્ડ ફોર્સિસને સ્ટ્રેન્થન કરવા માટેના જે પગલા લેવામાં ચર્ચામાં આવશે એ બધા પર 100% સરકાર એના ઉપર વિચાર કરશે. જી ઉત્પલ વોરાજી. પિનલ, યુ સી, આમાં એક વસ્તુ ખાસ મહત્વની સમજવાની જરૂર છે કે અત્યારે પ્રાઇમ મિનિસ્ટર ઇઝ ઓલ્સો ગિવિંગ એ થ્રસ્ટ ઓન આત્મનિર્ભર ભારત. અને આપણે અત્યારે ઓલમોસ્ટ અબાઉટ 70 to 75% we are the biggest the arms importer in the world next to Saudi Arabia. Mate, this opportunity, I'm 100% sure that the Honorable Prime Minister will not let it go. He will convey unequivocally to the military commanders that whilst you go ahead and do your planning for force structuring and force development to ensure that કે આપણી ભવિષ્યની અંદર જે થ્રેટ્સ ને બધું છે એ આપણા ઉપર વધારે પડતું ચેલેન્જીસ ના કરે. અને માટે you also have to factor into આત્મનિર્ભર ભારતને ધ્યાનમાં રાખીને, સેન્ટ્રલમાં રાખીને કઈ રીતે તમારું ફોર્સ પ્રોક્યોરમેન્ટ, ફોર્સ ડેવલપમેન્ટ ને બધું કરવું જોઈએ અને એને પ્રાધાન્ય કે એને ઇમ્પોર્ટન્સ આપીને આગળ વધવું જોઈએ. માટે આ એક મુદ્દો આઈ એમ નોટ શ્યોર, I am not privy to what is the agenda of the conference, પણ મને એવું લાગે છે કે આ મુદ્દો Honorable Prime Minister will definitely take it up with the military commanders. અને જે આપણું ડિપેન્ડન્સ, જે મિલિટરી હાર્ડવેર અને જે મર્ચેન્ડાઇઝ જે આપણે ખરીદી રહ્યા છીએ, એ જે દુનિયાના દેશો પાસેથી લઈ રહ્યા છે, એને કેવી રીતે સિસ્ટમેટિકલી ઓવર એ પીરિયડ ઓફ ટાઈમ ઇન નેક્સ્ટ 5 to 10 years આપણે નીચે લાવી શકીએ અને કેવી રીતે આપણે ઇન્ડિજિનિયસ આઇટમ એમાં વધારો કરી શકીએ, એ આ મહત્વના મુદ્દે ચોક્કસ ભાર મૂકશે. જી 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 જી, ચોક્કસ. જી લલિત રાવલજી. જી જી. અને આમાં હું થોડો એડ કરી દઉં કે જી ચોક્કસ. માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે મેક ઇન ઇન્ડિયા વાળી વાત કરી હતી ને, એ વાતના અનુસંધાને, આત્મનિર્ભર બનાવવાની વાતના અનુસંધાને પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ એ બાબત ઉપર ભાર રહે છે કે આપણે જે આર્મ્સ એન્ડ આર્મામેન્ટ બહારથી જેમ લાવીએ છીએ, વોરા સાહેબે કીધું એમ, એના જગ્યાએ આપણે બનાવીએ અને આપણે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના બનાવીએ કે જેથી આપણો પણ એટલો એક્સપોર્ટ વધે. જેમ આજ આપણા તેજસની ડિમાન્ડ અમેરિકા કરી રહ્યું છે, આપણી ટેન્ક્સ એની ડિમાન્ડ છે, આપણે નંબર ઓફ ગન્સ ઇવન આપણે સપ્લાય કરીએ છીએ, આપણી બ્રહ્મોસ મિસાઇલ્સની ડિમાન્ડ છે, એવી રીતે આપણી દરેક પ્રકારના હાર્ડવેર અને જે પણ જરૂરિયાત હોય મિલિટરી ઓપરેશન્સ માટે એ આપણા ત્યાં બને અને એ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના બને, જેથી આપણી એક્સપોર્ટ વધે, આપણી શાખ વધે ને આપણું બળ વધે. જી જી, ચોક્કસથી. અને જે પ્રકારે વાત કરવામાં આવી રહી છે કે આત્મનિર્ભર ભારત, મેક ઇન ઇન્ડિયા પર ભાર મૂકવામાં આવી શકે છે. અને હિરેનભાઈ, આપને શું લાગે છે કે આ બેઠક દરમિયાન પ્રધાનમંત્રી છે, રક્ષામંત્રી પણ છે, કોઈ મહત્વની જાહેરાત થઈ શકે છે? સાથે જે પ્રકારે જણાવ્યું કે ક્યાંક આત્મનિર્ભર અને મેક ઇન ઇન્ડિયા પર ભાર મૂકવામાં આવી શકે છે, તો આપને શું લાગે છે, કોઈ મહત્વની જાહેરાત થઈ શકે છે? જો પિનલ, આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયાની જે આપણે વાત કરી કે એના ઉપર ભાર મૂકી શકે છે, એ તો પ્રધાનમંત્રીની નીતિ છે અને એમણે સ્વાભાવિક રીતે આ બાબતે બહુ સરસ કાર્ય શરૂ પણ કરી દીધું છે. ડિફેન્સને લગતી 100 આઇટમો એવી છે કે જેનું એને નિકાસમાં પ્રતિબંધ લાદી દીધો, એટલે કે આપણે ઘર આગળ બનાવવાની રહેશે. પરંતુ એની જરૂરિયાત શા માટે છે એ પણ સમજવું બહુ જ એટલું જ જરૂરી છે. હું આપણે બજેટની, ખાસ કરીને રક્ષા બજેટની વાત કરું તો આપણા દેશનું રક્ષા બજેટ છે એ 4.78 લાખ કરોડ છે. જ્યારે ચાઇનાએ હમણાં તાજેતરમાં પોતાના રક્ષા બજેટમાં વધારો કરી અને એને 209 અબજનું કર્યું. હવે આ 209 અબજનું જે બજેટ કર્યું એ 6.8% વધારો છે એમના પહેલાના બજેટમાં. આ વધારો છે એ બહુ જ મોટો કહેવાય અને આપણા કરતા 3 ગણું મોટું બજેટ કહેવાય એમનું. તેમ છતાં એ અમેરિકાની સરખામણીમાં જો વાત કરીએ તો અમેરિકાનું બજેટ છે એ 740 અબજનું છે, એટલે કે અમેરિકાના બજેટના 28%નું બજેટ ચીનનું છે. હવે જ્યારે ચાઇનાનું બજેટ આ રીતે વધતું હોય
એવા સમયે આપણી અર્થવ્યવસ્થા ઉપર પણ એની અસરો પડી શકે છે. જ્યારે આપણે પણ સ્વાભાવિક રીતે ઘણી બધી બાબતોમાં આપણે સમાંતર સ્થિતિ મેળવવા માટે આપણે પણ આપણા બજેટમાં વધારો કરવો પડે. જ્યારે આપણે બહારથી જ્યારે પણ શસ્ત્રોની ખરીદી કરતા હોઈએ, આપણે જે કઈ ચીજ વસ્તુ આપણે સેનાને લગતી જોઈએ છે, એ બધી વસ્તુઓની આપણે ખરીદી કરવા માટે સ્વાભાવિક રીતે એ કિંમત છે એ પ્રમાણમાં ઘણી વધારે ચૂકવવી પડતી છે. જો આ બધી ચીજ વસ્તુઓ જો ભારતના ઘર આગળ બની શકે તો ચોક્કસથી આપણે આત્મનિર્ભર બની શકીએ. અને શસ્ત્રોની બાબતમાં ખાસ કરીને ઘણા બધા વેપન્સ એવા છે જે આપણે અહીંયા બનાવી શકીએ એમ છીએ. ઘણા બધા એવા સેગમેન્ટ છે જેને આપણે જોડી અને ભારત સરકાર છે એ ઘર આંગણે બનાવી શકે છે. અંગ્રેજોના વખતમાં સૌથી વધારે શસ્ત્રો આપણે ભારતમાં બનાવતા હતા. જી ચોક્કસથી. અને અત્યારે આજ ફરી એક વખત ક્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે સ્વપ્ન જોઈ રહ્યા છે, પરંતુ મહત્વનો મુદ્દો અહીંયા હિરેનભાઈએ જે ઉઠાવ્યો છે, અંતમાં ઉત્તરવાળા જેની માટે આપ શું જવાબ આપવા માંગશો કે અહીંયા જે બજેટને લઈને એક મહત્વનો મુદ્દો હિરેનભાઈએ ઉઠાવ્યો છે, એ ક્યાંક ચિંતાની બાબત પણ કહી શકાય છે? પિનલ, ડેફિનેટલી ચિંતાની બાબત તો છે, પણ we have to understand our limitations as a nation. China is as of today $15 trillion economy, અને America is also $25 trillion economy. We are just struggling, and we are now graduating towards 2.5 to $5 trillion economy by 2024. So ultimately what it comes is that તમારી પાસે તિજોરીમાં કેટલા પૈસા છે, અને માટે if economy જો ના તમારી સ્ટ્રોંગ થાય તો military might will never become equally strong. માટે હું હંમેશા એ જ કહું છું કે there is no question કે તમે unless you put in your military might, economic might, industrial power, industrial production capability, industrial manufacturing capacity, and if you do not grow as a comprehensively in your overall national power, then as of today it is not possible to take on China in a full-fledged war. And therefore અને માટે આ છે ને આજે મીટિંગ થઈ રહી છે એનો મુદ્દો ખાલી રણશીંગા વગાડવા માટે નથી. માટે રોંગ મેસેજ શુડ નોટ ગો. જી ચોક્કસથી. આ એક it is administratively it is a routine matter which happens every year. સારી બાબત છે કે આપણે એવી કોઈ વાત નથી કરી. જી ચોક્કસથી. એક મહત્વની બેઠક યોજાઈ રહી છે, તેનો શું ઉદ્દેશ્ય રહેશે, અને સાથે જ ખાસ કરીને તો આ બેઠકનો જો ઉદ્દેશ્ય એકમાત્ર એવું પણ કહી શકાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમયાંતરે મનોબળ વધારતા હોય છે જવાનોનું, ત્યારે ફરી એક વખત તેઓ મનોબળ પણ વધારશે ને કે રૂટીન જે કમાન્ડર જે કોન્ફરન્સ યોજાતી હોય છે તે બેઠક યોજાઈ રહી છે, પરંતુ જ્યારે આ ખાસ કરીને કેવડિયા ખાતે યોજાઈ રહી છે અને તેઓ રક્ષામંત્રી અને સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા ઉપસ્થિત રહી રહ્યા છે ત્યારે તેને લઈને અહીંયા ચર્ચા કરવાનો એક પ્રયાસ કર્યો છે. ત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. હિરેનભાઈ, ઉત્પલ બોરાજી, લલિત રાવલજી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ધન્યવાદ. તો દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે ખાસ કરીને વાત કરી છે સેનાના જવાનોનું મનોબળ વધારવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા છે, અને સાથે જ અહીંયા જે ઓલ ઇન્ડિયા ડિફેન્સ કોન્ફરન્સ યોજાઈ રહી છે, ઓલ ઇન્ડિયા ડિફેન્સ કોન્ફરન્સમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિ રહેશે. ત્યારે ખાસ કરીને પ્રથમ વખત જ્યારે દેશના આર્મી, નેવી, એરફોર્સના વડા સાથે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ ઉપસ્થિત રહી રહ્યા છે, ત્યારે આ જે કમ્બાઇન્ડ કમાન્ડર કોન્ફરન્સ હોય છે તે શું હોય છે, તેનું શું મહત્વ હોય છે, અને તેની સાથે કઈ રીતે પહેલાં આ બેઠક યોજાઈ હતી ને હવે અત્યારે આ બેઠક જ્યારે યોજાઈ રહી છે ત્યારે તેની શું તૈયારીઓ જોવા મળી રહી છે, તેના વિશે અહીંયા ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.